ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. સિક્સ સેમિસ્ટર મિકેનિકલમાં સબ્જેક્ટ હતો આપણો ઇન્ડસ્ટ્રીયલ મેનેજમેન્ટ. અગાઉના ચેપ્ટરમાં આપણે અભ્યાસ કર્યો તંત્ર એટલે શું, તંત્રના વિવિધ અંગો અને તંત્રના જુદા જુદા પ્રકાર. આજે આપણે અભ્યાસ કરવાનો છે મેનેજમેન્ટ એટલે શું અને એના કાર્યો વિશે. મેનેજમેન્ટનું ગુજરાતી થાય સંચાલન અને તેના કાર્યો સમજાવો. અહીંયા એક ક્વેશ્ચન છે કે મેનેજમેન્ટની વ્યાખ્યા આપી તેના કાર્યો સમજાવો. ડિફાઇન મેનેજમેન્ટ એન્ડ એક્સપ્લેન ઇટ્સ ફંક્શન. તો ફર્સ્ટ વન ડેફિનેશન, વ્યાખ્યા, વોટ ઇઝ ધ મેનેજમેન્ટ? તો સંચાલન એટલે અન્ય વ્યક્તિઓના પ્રયત્નો દ્વારા કાર્ય કરાવવું. મીન્સ મેનેજમેન્ટ મીન્સ અન્ય વ્યક્તિઓના પ્રયત્નો દ્વારા કાર્ય કરાવવું, એટલે એને ગુજરાતી ભાષામાં સંચાલન કહેવામાં આવે. એના ફંક્શન્સ મીન્સ એના કાર્યો કયા કયા જુદા જુદા કાર્યો છે? તો ફર્સ્ટ ફંક્શન, પહેલું કાર્ય, પ્લાનિંગ. પ્લાનિંગનું ગુજરાતી થાય આયોજન. અગાઉથી આયોજન કરવું મીન્સ આપણે કહીએ છીએ કોઈ પણ લગ્ન પ્રસંગ હોય તો આપણે અગાઉથી નક્કી કરીએ છીએ કે આટલા જોર કપડાં લાવીશું, આટલે લોકોને રસોઈ બનાવવાની છે, આ તારીખે ગરબા રાખવાના છે. એ રીતે અહીંયા છે કે પ્લાનિંગ એટલે અગાઉથી આયોજન કરવું. એના ચાર મુખ્ય પાસા છે. વોટ ટુ ડૂ, કયું કાર્ય કરવું, હાઉ ટુ ડૂ, કેવી રીતે કરવું, વેન ટુ ડૂ ઇટ, ક્યારે કરવું, અને હુ ઇઝ ટુ ડૂ ઇટ, કોના દ્વારા કરવું. ચાર મુખ્ય પાસા છે, વોટ ટુ ડૂ, હાઉ ટુ ડૂ, વેન ટુ ડૂ ઇટ એન્ડ હુ ઇઝ ટુ ડૂ ઇટ. બીજું કાર્ય છે ઓર્ગેનાઇઝિંગ, વ્યવસ્થા તંત્ર. ચલો પ્લાનિંગ નક્કી કરી દીધું કે આપણે પ્લાનિંગ થઈ ગયું, હવે કોણ કરશે એ નક્કી કરવાનું છે. એટલે અહીં જુદા જુદા કાર્યોની યાદી તૈયાર કરી તેના અનુસંધાનમાં સત્તા અને જવાબદારી સ્પષ્ટ કરી યોગ્ય સંકલન સાધવામાં આવે. અહીંયા સત્તા અને જવાબદારી એક પહેલાં એક પેપર ઉપર નક્કી કરી દેવી પડે છે, પછી એકબીજાનું સંકલન તૈયાર કરવું પડે. એને શું કહેવાય? ઓર્ગેનાઇઝેશન, વ્યવસ્થા તંત્ર. એ પ્રમાણે ત્રીજું કાર્ય આવશે સ્ટાફિંગ, કર્મચારી વ્યવસ્થા તંત્ર. એટલે હવે એના કંઈક તો કાર્ય બધા કોઈને સોંપવું પડશે, એટલે ત્રીજું કાર્ય છે સ્ટાફિંગ. અહીં વિવિધ હોદ્દાઓની રચના કરવામાં આવે છે, દરેકને ચોક્કસ નામ આપી સત્તાને જવાબદારી સોંપવામાં. અહીંયા વિવિધ હોદ્દાઓની રચના કરી દરેકને ચોક્કસ નામ આપવામાં આવે. ધારો કે ડેપ્યુટી મેનેજર છે, મેનેજર છે, ફોરમેન છે, સુપરિન્ટેન્ડન્ટ છે વગેરે હોદ્દાઓની રચના કરી દરેકને સત્તા અને જવાબદારી સોંપવામાં આવે છે. ચોથું કાર્ય છે ડાયરેક્ટિંગ, દોરવણી. ઉચ્ચ સપાટીથી નીચેના કર્મચારીઓને પ્રેરણા પૂરી પાડવાનું કામ તેમજ જરૂરિયાત પ્રમાણે માહિતી સંચાર કરવાનું. હવે સ્ટાફિંગ નક્કી થઈ ગયું, હવે ટોપ લેવલથી નીચેના કર્મચારીઓ જે કામ કરે છે એની યોગ્ય માહિતી પણ પૂરી પાડવી પડે અને જોડે જોડે પ્રેરણા પણ પૂરી પાડવી પડે. પાંચમું કાર્ય છે કોઓર્ડિનેટિંગ, સંકલન. ગુજરાતીમાં કહેવામાં આવે છે સંકલન એ સંચાલનનો આત્મા છે. સંકલન એ સંચાલનનો આત્મા છે. કોઈપણ ગોલ પૂર્ણ કરવા માટે વિવિધ પ્રવૃત્તિઓનું સંકલન સાધવામાં આવે છે. મીન્સ તમે નક્કી કરી છે કે મારે આજે આ 10,000 પેનોનું ઉત્પાદન દિન 5માં પૂર્ણ કરવાનું છે, તો એના માટે કોઓર્ડિનેશન બહુ જરૂરી છે. જો કોઓર્ડિનેશન ન હોય તો તમારો ગોલ પૂર્ણ થાય નહીં. એના પછી છે કંટ્રોલિંગ. કંટ્રોલિંગ એટલે આપણે કોઈના ઉપર ધ્યાન રાખવાની વાત નથી. અહીંયા કંટ્રોલિંગનો મિનિંગ સીમ છે કે દરેક કાર્ય સ્ટાન્ડર્ડ પ્રમાણે થાય છે કે નહીં તેની દેખરેખ રાખવામાં આવે છે. આપણે નક્કી કર્યું છે કે આ મેન્યુફેક્ચરિંગ મીન્સ ઉત્પાદન પ્રક્રિયા એના સ્ટાન્ડર્ડ મુજબ, એના વર્ક પ્રોસિજર મુજબ, એના મટીરિયલ મુજબ થાય છે કે નહીં, એનું નામ કંટ્રોલિંગ. મોટિવેટિંગ, આ પણ એક સંચાલનનું હૃદય કહેવામાં આવે છે, ઇઝ અ હાર્ટ ઓફ મેનેજમેન્ટ. વાય, કેમ? ઉચ્ચ સંચાલન દ્વારા નક્કી કરેલા ઉદ્દેશને પૂર્ણ કરવા પ્રેરણા આપી સહકાર પણ આપવામાં આવે છે. તમે ટોપ લેવલે નક્કી કર્યું છે કે 10,000 પેનો પાડવી છે પૂરું પ્રોડક્શન, તો તમારે પ્રેરણા પણ આપવી પડશે અને સહકાર આપશો તો જ સમયસર તમે તમારો ગોલ પૂર્ણ કરી શકશો. લાસ્ટ વન છે કોમ્યુનિકેશન. જો તમારું કોમ્યુનિકેશન બેરિયર રહી ગયું, મીન્સ બે વ્યક્તિઓના આ માહિતી આપ લેમાં જો થોડી બી ગેપ આવી તો એમાં પણ વિક્ષેપ ઊભો થઈ શકે છે. માટે અહીં દરેકના આઈડિયા
નોલેજ અને એક્સપિરિયન્સને આપ લે કરી માહિતી પૂરી પાડી અને ગોલ પૂર્ણ કરવામાં આવે છે. આ હતા સંચાલનના કાર્યો. ફરીથી સંચાલન એટલે અન્ય વ્યક્તિઓના પ્રયત્ન દ્વારા કરાવવું. કાર્યોમાં પહેલું છે પ્લાનિંગ, બીજું છે ઓર્ગેનાઇઝિંગ, ત્રીજું છે સ્ટાફિંગ, ચોથું છે ડાયરેક્ટિંગ, પાંચમું છે કોઓર્ડિનેશન, છઠ્ઠું છે કંટ્રોલિંગ, સાતમું છે મોટિવેટિંગ અને લાસ્ટ વન છે કમ્યુનિકેશન. ઇટ્સ અ વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક ઇન એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ એઝ વેલ એઝ ધ લાઈફ પોઈન્ટ ઓફ વ્યૂ. સો મસ્ટ બી સી ધ વિડીયો એન્ડ સ્ટડી ઇટ. થેન્ક યુ.